પૂરગ્રસ્ત ઘેડ પંથકની કોંગ્રેસના આગેવાનોએ મુલાકાત લીધી હતી. ઘેડ પંથકના મંગલપુર, જોનપુર, મઢડા, મુળિયાસા, બામણાસા, ખમીદાણા જેવા ગામોની કોંગ્રેસના આગેવાનોએ મુલાકાત લીધી હતી, જેમાં કોંગ્રેસ પ્રદેશ ઉપપ્રમુખ, જિલ્લા પ્રમુખ, ત્રણ ધારાસભ્યો સહિત કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ આગેવાનો સમક્ષ ખેડૂતોએ પોતાની સમસ્યાઓ વર્ણવી હતી, જ્યારે કોંગ્રેસ આગેવાનોએ ખેડ પંથકની વરસાદી પાણીની સમસ્યાને આગામી ચૂંટણી ઢંઢેરામાં પ્રાથમિકતા આપવા માટે જાહેરાત કરી હતી. કોંગ્રેસ આયોજિત આજે અમે ખેડ પંથકનો સર્વે કરવા માટે આવ્યા છીએ. અહીંયા જોયું ખેડૂતોની હાલત ખૂબ દયનીય છે. વારંવાર પાળો તૂટવાથી જમીનનું ધોવાણ થાય છે. ક્યાંથી માટી લાવવી? ખેડૂતોના ખાતર બિયારણનો આજે નાશ થયો છે. મગફળીનો પાક પેલ્યો છે. આ મેં જોયું છે. સરકાર પાસે અમારી વારંવાર માંગ છે ને આજે પણ માંગ છે કે સામાન્ય ખર્ચામાં સાહેબ આ કાયમીનો પ્રશ્ન હલ થાય એમ છે. અહીંયા નદી ઊંડી કરો, થોડીક પોળી કરો, એને આરસીસી દિવાલ થાય ને જ્યારે માંગરોળ ઘેડ પંથકમાં નદી જ્યાં પૂર્ણ થાય છે ત્યાં નદી ઊંડી કરી એના વેણ જ્યાં બદલાશે વેણ ઊંડા કરી અને દરિયા સુધી જો પાણી પહોંચે ને તો અમારા ખેડૂતના દીકરાને ન્યાય મળશે. આવી માંગ સાથે અમે આજે સરકારને પણ રજૂઆત કરશું ને અમારા કોંગ્રેસ પાર્ટીના જે મેનિફેસ્ટોમાં પણ આ અમે વાત કરવાના છીએ. એકાદ ફૂટ કે બે ફૂટ અને ત્યારબાદ સીસી રોડ બનાવવામાં આવે તો આની સમસ્યા કાયમી માટે હલ થઈ જાય એમ છે. પુલો છે એ બેઠા પુલ છે, એને બદલે ઊંચા પુલ કરી દઈએ તો ગામમાં જ્યારે નાર પાણીની ભરતી થાય ત્યારે એ ભરતી ન થાય અને એ પુલ ઉપરથી આસાનીથી એમ કે નાગરિકો જઈ શકે. અને ત્યારબાદ જોઈએ તો આપણે નદીની છે તો નદીની માગણી તો મારી વર્ષોથી છે કે ભાઈ સૌરાષ્ટ્રની જે નદીઓ છે એ દરિયા કિનારો હોય તો એ ઊંડી નથી, એને ઊંડી કરવામાં આવે તો એનાથી ઘણો લાભ થાય એમ છે. ત્યારબાદથી જે પાણીનો ઉનાળામાં સંગ્રહ પણ થાય અને એને હિસાબે લાભ થાય અને જે આ નુકસાન કરે એ નુકસાન પૂરું થાય. ઘેડ પંથકની વાત કરીએ તો ઘેડ પંથકની નદીઓ તો ઊંડી ઉતારવાની છે, એની સાથોસાથ પૂર સંરક્ષણ દિવાલ પણ એમ કે બનાવવાની છે તો એ પૂર સંરક્ષણ દિવાલ બનાવે તો કાયમી માટે આ છે ઘેડ પંથકનો છે પ્રશ્ન હલ થઈ